દોસ્તો ટ્રાન્સલેશન કરવા માટે આપણે સૌ પ્રથમ ક્રોમ બ્રાઉઝરમાં જઈશું। ક્રોમ બ્રાઉઝરમાં આવ્યા બાદ અહીં આપણે લખવાનું રહેશે ગૂગલ ટ્રાન્સલેટ। ઉપર આવી ગયું છે, અહીં નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરીશું। ત્યારબાદ અહીં એક કેમેરાનો સિમ્બોલ તમને જોવા મળે છે, આ કેમેરાના સિમ્બોલ ઉપર ક્લિક કરીશું। ક્લિક કર્યા બાદ તમારે જે લખાણ Take a photo of words to translate. એ લખાણ તમારે ફોટો પાડવાનો છે। અહીં ગુજરાતીનું અંગ્રેજી ટ્રાન્સલેટ થાય છે, પણ આપણે Take a photo of words to translate. ટ્રાન્સલેટ કરવું છે તો અહીં જે સેકન્ડ લેંગ્વેજ આપી છે એમાં ક્લિક કરીશું અને નીચે સ્ક્રોલ ડાઉન કરીશું, એમાં ગુજરાતી ભાષા સિલેક્ટ કરીશું। Take a photo of words to translate. અહીં ફોટો પાડવાનો છે, મોબાઈલ હલે ના એ રીતે તમારે ફોટો પાડવાનો છે। ફોટો પાડ્યા બાદ દોસ્તો તમે અહીં જોઈ શકો છો કે આ ચોપડીનું જે લખાણ છે એ અહીં ફોટામાં થોડું હાઇલાઇટ થઈ ગયું છે। હવે જે આ હાઇલાઇટ થઈ ગયેલું લખાણ છે એને તમારે બધું જ સિલેક્ટ કરવાનું છે। તો સિલેક્ટ કરવા માટે અહીં સિલેક્ટ ઓલ નામનું એક બટન આપેલું છે, એ બટન ઉપર ક્લિક કરીશું એટલે જેટલું ગુજરાતીમાં લખાણ હશે એ બધું સિલેક્ટ થઈ જશે। ત્યારબાદ અહીં કોપી ટેક્સ્ટ બટન એક આપેલું છે, એના પર ક્લિક કરીશું એટલે આ જે ગુજરાતી લખાણ છે એ કોપી થઈ જશે। ત્યારબાદ તમારે આ લખાણ જે એપ્લિકેશનમાં લાવવાનું હોય એ એપ્લિકેશનમાં તમારે જવાનું રહેશે। તો અહીં આપણે એ એપ્લિકેશન ઓપન કરીશું। અહીં નોટ્સ નામની એક એપ્લિકેશન છે, એની અંદર આવીશું। હવે પેલું જે લખાણ જે આપણે કોપી કર્યું હતું એ અહીં આપણે પેસ્ટ કરીશું। તો દોસ્તો તમે અહીં જોઈ શકો છો કે જે ચોપડીમાં લખેલું લખાણ હતું એ કેટલી સરળતાથી આપણે આ મોબાઈલની અંદર એઝ અ ટેક્સ્ટ તરીકે આપણે અહીં પેસ્ટ કર્યું, બરાબર ને? તો દોસ્તો ગૂગલ ટ્રાન્સલેટ એ ખૂબ જ સરસ મજાની એપ્લિકેશન છે, જેના દ્વારા તમારું ઘણું ખરું કામ ખૂબ જ સરળ બની જાય છે। તો દોસ્તો તમે અહીં લખાણ જોઈ શકો છો કે ખૂબ જ સરળ અને એકદમ સચોટ આ લખાણ અહીં કોપી પેસ્ટ થયું છે। તો તમારી પાસે કોઈ પણ મોટી ચોપડી હોય જેની અંદર લખાણ ખૂબ જ હોય અને એ લખાણ તમારા મોબાઈલમાં એઝ અ ટેક્સ્ટ તરીકે લખવું હોય તો તમે ગૂગલ ટ્રાન્સલેટનો ઉપયોગ કરી શકો છો।